મિત્રો, હું ડૉક્ટર હેમંત તંતાની મારા હેમંત તંતાની હેલ્થ ટોક્સમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે વિટામિન ડી વિશે સમજીશું, કારણ કે વિટામિન ડી વિશે પણ અત્યારે ઘણી બધી સભાનતા કહેવાઈ રહી છે, ક્રિએટ થઈ રહી છે. એના વિશે ઘણી સાચી માહિતી છે અને ઘણા વિશે ઘણી બધી માહિતીઓ પણ આપણી પાસે નથી. તો આજે વિટામિન ડી વિશે વાત કરીએ. મિત્રો, સૌથી બહુ જ અચરજ પાડવી વાત શું છે ખબર છે? વિટામિન D3 એકચ્યુઅલી વિટામિન જ નથી, એ વિટામિનની મિસનોમર છે. એકચ્યુઅલી વિટામિન ડી એકચ્યુઅલી પ્રો હોર્મોન કે હોર્મોન છે, પરંતુ એને વિટામિન ડી તરીકે આપણે ઓળખતા આવ્યા છે, એટલે એક મિસનોમર છે. એ ફેટ સોલ્યુબલ છે. જે આપણે B12 જોયું તો વોટર સોલ્યુબલ છે, જ્યારે આ BD છે તે ફેટ સોલ્યુબલ છે. અને અમુક બહુ લિમિટેડ પ્રમાણના ફૂડ્સમાં કે પદાર્થમાં, ખાવાના પદાર્થમાં મળે છે. કાં તો સૂર્યલાઇટથી મળશે, જે સનલાઇટથી આપણને મળે છે, કાં તો અમુક ફોર્ટિફાઈડ ફૂડ હોય છે. આપણે એના વિશે વાત કરીશું. તમારે કેટલું વિટામિન ડી રોજ લેવું જોઈએ? તો એનું રેકમેન્ડેડ ડેઇલી એલાઉન્સ છે 800થી 1000 ઇન્ટરનેશનલ યુનિટ, જે લગભગ 20થી 25 માઇક્રોગ્રામ જેટલું થાય. અને એક સ્ટડી છે એના પ્રમાણે વિટામિન ડીની ઉણપ લગભગ 50થી 90% લોકોમાં આપણા ભારત દેશમાં જાણવામાં આવી છે. એટલે આ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે બધાએ સમજવાની જરૂર છે, એની ટ્રીટમેન્ટ કરવાની જરૂરત છે. તો વિટામિન ડી એકચ્યુઅલી કેવી રીતે પ્રોડ્યુસ થાય છે, શરીરમાં ગયા પછી એનું શું થાય છે, એ આપણે સમજીએ. સૂર્યલાઇટ હોય કે સનલાઇટ હોય કે એ જ્યારે આપણા શરીર પર પડે ત્યારે ચામડીની અંદર વિટામિન ડીના રિસેપ્ટર્સ આવેલા હોય છે. અને એની અંદર એક 7D હાઇડ્રોક્સી કોલેસ્ટ્રોલ કરીને એક તત્વ છે, જે શું કરે છે કે આ વિટામિન, જે આપણું સનલાઇટ છે, સનલાઇટની અંદર ખાસ કરીને અલ્ટ્રાવાયોલેટ બી રેઝ જે છે એ આમાં ઉપયોગમાં લેવામાં આવે છે. અને એ આ જે રેઝ, યુવી રેઝ છે, એને પ્રો વિટામિનમાં કન્વર્ટ કરે છે. અને એ પ્રો વિટામિન છે તે એકચ્યુઅલી એને પછી વિટામિન D3માં, વિટામિન D3 એનું નામ છે કોલેકેલ્સિફેરોલ, પણ આપણે જે આપ બધા જાણો છો કે જેને આપણે D3 કહીએ છીએ. હવે બીજી એક રીત જે આપણા શરીરમાં વિટામિન આવી શકે એ આપણે ખોરાક જે ખાઈએ તે, અથવા તો આપણે જે બધા ફૂડ સપ્લિમેન્ટ્સ છે એની અંદર અત્યારે જેને ફોર્ટિફાઈડ કરે છે, એમાં ઉમેરવામાં આવે છે એવા વિટામિન ડી. એક વસ્તુ અત્યારે સમજો મિત્રો, કે આ વિટામિન D2 છે તે કોઈ દિવસ સૂર્યલાઇટથી પ્રોડ્યુસ થતું નથી. D3 ફક્ત એ છે કે જે સૂર્યલાઇટથી ઉત્પન્ન થાય છે, સૂર્યપ્રકાશથી. જ્યારે આપણે ખોરાક લઈએ છીએ કે સપ્લિમેન્ટ લઈએ છીએ, એમાં આપણને D2 અને D3 બંને જાતના વિટામિન મળે છે. હવે D2નું નામ છે કેલ્સિફેરોલ. એટલે D3 અને D2 આ બે જણા છે, બંને વિટામિનને લીવર લઈ લે છે અને લીવર પછી એને કેલ્સીડાયોલ નામના તત્વમાં કન્વર્ટ કરે છે, જેને અમારી ભાષામાં 25 હાઇડ્રોક્સી વિટામિન ડી કહીએ છીએ. આ 25 હાઇડ્રોક્સી વિટામિન ડી એટલા માટે હું તમને કહું છું કે આપણે જ્યારે બ્લડનું લેવલ્સ કરીએ છીએ ત્યારે આપણે એ બ્લડમાં 25 હાઇડ્રોક્સી વિટામિન ડી મેઝરમેન્ટ કરતા હોઈએ છીએ. હજી કેલ્સીડિયોલ એટલું અગત્યનું નથી જ્યાં સુધી એની જે ફંક્શન છે, ઉપયોગિતા છે શરીરમાં, એની સાથે એનો સંબંધ છે. કેલ્સીડાયોલ શું થાય, એ એકચ્યુઅલી કિડની લઈ લે અને કિડની બહુ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. આ કેલ્સીડાયોલને કિડની એને કેલ્સીટ્રાયોલમાં કન્વર્ટ કરે છે. તમે જોતા હશો કે ઘણી બધી ગોળીઓમાં વિટામિન ડી હોય તો એમાં તમને કેલ્સીટ્રાયોલ કરેલું મળશે. કેલ્સીટ્રાયોલ એટલે એ સૌથી વધુ અગત્યનું એક્ટિવ ફોર્મ છે, જેને અમારી ટેકનિકલ ભાષામાં 125 ડાયહાઇડ્રોક્સી વિટામિન ડી કહેવામાં આવે છે. અને આ કેલ્સીટ્રાયોલ જ જેટલા બી વિટામિન ડીના ફંક્શન્સ છે, ઇમ્પોર્ટન્ટ ફંક્શન્સ છે, એ બધા કેરી આઉટ કરે છે. તો મને આશા છે કે આપ સમજી શક્યા હશો કે D3 ને D2 કેવી રીતે જુદા છે, અને છેલ્લે કેલ્સીટ્રાયોલ કેવી રીતે એમાંથી ઉત્પન્ન થાય છે. અને આ એક્ટિવ ફોર્મ ખાલી ફક્ત કેલ્સીટ્રાયોલ જ છે. તો હવે જોઈએ કે વિટામિન D3ના વિટામિન ડીના ફંક્શન્સ શું છે. બહુ અગત્યના ફંક્શન છે. સૌથી વધુ અગત્યનું ફંક્શન મિત્રો એ છે કે તમારા શરીરની અંદર જ્યારે બી આપણે કેલ્શિયમ લઈએ, એનું જે શરીરમાં શોષણ થવું જોઈએ, એબ્ઝોર્પ્શન થવું જોઈએ, એ વિટામિન ડી વગર શક્ય નથી. તો વિટામિન ડીની જો ડેફિશિયન્સી થાય, ઉણપ આવે, તો તરત જ કેલ્શિયમની પણ ઉણપ થાય છે. ભલે તમે ગમે તેટલું કેલ્શિયમ લો, કારણ કે એનું એબ્ઝોર્પ્શન જ નથી થતું. બીજું, આપણા જે હાડકાનો ગ્રોથ છે, જેની અંદર કેલ્શિયમ હાડકામાં જ આવવું જોઈએ, સમાવવું જોઈએ, કે જેનાથી હાડકાં તમારા મજબૂત બને, એ જે આખો પ્રોસેસ છે એમાં વિટામિન ડી બહુ જ અગત્યનું છે. અને ત્રીજું છે કે હવે બધા જાણીતું થઈ ગયું છે કે વિટામિન ડીનો રોલ એક ઇમ્યુનિટીમાં બહુ મોટો ભાગ ભજવી રહ્યો છે. એટલે તમારી ઇમ્યુનિટીને જો સારી રાખવી હોય, ખાસ કરીને ઇનેટ ઇમ્યુનિટી, જે બેઝિક ઇમ્યુનિટી છે, એને જો તમારે ખૂબ સ્ટ્રોંગ બનાવવી હોય તો વિટામિન ડી બહુ અગત્યનું છે. હવે ઘણા બધા પેપર્સ અમારામાં આવી રહ્યા છે, ઘણું બધું રિસર્ચ થઈ રહ્યું છે, અને ધીમે ધીમે હજી સંપૂર્ણપણે પ્રસ્થાપિત નથી થયું, પણ વિટામિન ડીનો હૃદયરોગમાં, બ્લડ પ્રેશરમાં, ડાયાબિટીસમાં, એમાં અને અમુક જાતના કેન્સર્સમાં એનો રોલ વધુ ને વધુ પ્રસ્થાપિત થઈ રહ્યો છે. તો વિટામિન ડી આપણને મળે છે એમાંથી.
સનલાઇટ મેં આપને કહ્યું એ પ્રમાણે એમાં ખાસ કરીને અલ્ટ્રાવાયોલેટ બી રેઝ છે કે છે, અલ્ટ્રાવાયોલેટ તો ખરા પણ એમાંના બી રેઝ છે એ અગત્યના છે. તો આમાં પણ તમારા શરીરની અંદર જ્યારે સૂર્યના કિરણો પડે અને સૂર્યના કિરણોમાંથી તમે કેટલું વિટામિન ડી ઉત્પન્ન કરો એ ઘણા બધા પરિબળો પર ભાગ રાખે છે. દાખલા તરીકે તમારી સ્કિનનો પ્રકાર કેવો છે. એક ટાઈપ 2 સ્કિન કહેવાય છે, ટાઈપ 4 સ્કિન કહેવાય છે, જે અતિશય ગોરા લોકો હોય, જે એ લોકોની સ્કિનને ટાઈપ 2 કહેવાય. જે લોકો ઘઉંવર્ણા કે કાળા હોય એનો ટાઈપ 4 કે ટાઈપ 5 સ્કિન કહેવાય. એટલે તમારી કઈ પ્રકારની સ્કિન છે એની ઉપરનું પિગમેન્ટેશન, એટલે કે કઈ જાતનું પેલું કાળાશ છે, એમાં જે બીજા પિગમેન્ટ આવે છે કેટલા છે. બીજું કે તમે બહાર જાઓ ત્યારે અત્યારે સનસ્ક્રીન લગાડો છો, તમે સનસ્ક્રીન કેટલું લગાડેલું છે, તમે કયા દિવસના સિઝનના કયા ભાગમાં, લાઈક વાદળો છે. તો એવા બધા ઘણા બધા પરિબળો છે જે નક્કી કરે છે કે તમારા શરીરની અંદર સૂર્યકિરણ જાય તો કેટલું વિટામિન ડી ક્રિએટ થાય. આઈડિયલ કન્ડિશનમાં એવું કહેવાય છે કે જે લોકોની ફેર સ્કિન છે, ટાઈપ 1 છે, એ લોકો વિન્ટરમાં, શિયાળામાં જો એ લોકો 6 મિનિટનું એક્સપોઝર જો સનલાઇટમાં કરે તો 1000 ઇન્ટરનેશનલ યુનિટ જેટલું વિટામિન ડીમાં ઉત્પન્ન થાય છે. અને સમરની અંદર આપણે 15 મિનિટ સુધીને એક્સપોઝર રાખવો પડે. જે લોકો અત્યંત ગોરા છે પણ બીજી બધી ઘણી બધી કન્ડિશનો જો આઈડિયલ હોય તો. ટાઈપ 5 કે જનરલી આપણા ભારત દેશમાં બધાની ટાઈપ 5 ટાઈપની સ્કિન છે, તો એમાં શિયાળામાં 15 મિનિટ અને ઉનાળામાં 30 મિનિટ જો તમે રહો સેવરલ ટાઈમ્સ અ વીક તો તમારા શરીરમાં 1000 યુનિટ વિટામિન ડી થાય. પરંતુ મેં કહ્યું કે આ એકદમ આઈડિયલ કન્ડિશન હોય તો જ થાય. અને બીજો એક પ્રશ્ન એ પણ થાય છે કે ઘણી વખત વધારે પડતું એક્સપોઝર સ્કિનમાં સનની રાખો તો તમને જે ચામડીના કેન્સર, મેલેનોમા થવાનો ભય હોય છે. એટલે આ બધાની વચ્ચે થોડુંક બેલેન્સ પણ ઘણીવાર જાળવવું પડે છે. પરંતુ સનલાઇટથી આપણને જેટલું યુનિટ વિટામિન ડી આપણા શરીરમાં જવું જોઈએ એટલું નથી જતું, એટલે આપણે એનું સપ્લિમેન્ટ લેવું જરૂરી બને છે. એટલે આ એક બહુ અગત્યની વસ્તુ છે. અને બીજું તો ઘણા લોકો કહે છે કે કયા ટાઈમનું સૂર્યનું કિરણ સારું. તો મિત્રો, અર્લી મોર્નિંગ કરતાં મધ્યાહન, બપોરનું જે સૂર્યનું કિરણ છે એ વિટામિન ડી વધારે પ્રમાણમાં પ્રોડ્યુસ કરે છે. તો કયા ફૂડ છે, કયા ખોરાક છે કે જેની અંદરથી વિટામિન ડી મળે. ખાસ કરીને માછલીમાં જે એને ઓઇલી માછલીઓ કહે છે, જેની અંદર વિટામિન ડી ઘણું મળતું હોય છે. ત્યાર પછી જે લોકો નોન વેજીટેરિયન છે એ લોકો લીવર લેતા હોય છે તો એની અંદર પણ વિટામિન ડી મળતું હોય છે. બટર, માખણની અંદર પણ થોડા ઘણા અંશે વિટામિન ડી મળતું હોય છે. અને આપણે જે ઈંડા ખાઈએ છીએ તો ઈંડાની અંદરનું જે યલો આવે છે, એગ યોક કે છે, એની અંદર વિટામિન ડી મળે છે. અને આપણે બહારથી જે સપ્લિમેન્ટ્સ ફૂડમાં લઈએ છીએ એમાં ડાયટરી સપ્લિમેન્ટમાં હવે એડ કરવામાં આવતું હોય છે, જે તમારા ટીન પર ચોખ્ખું લખેલું હોય છે કે કેટલું વિટામિન ડી હોય છે. આ વિટામિન D3ની વાત કરીએ, એ પણ બહુ અગત્યનું છે મિત્રો. વિટામિન D2 કોઈ દિવસ આ જાતના સોર્સમાંથી નથી મળતું. વિટામિન D2 ફક્ત પ્લાન્ટ્સમાંથી જ મળે છે. આ પણ એક બીજો બે વચ્ચેનો ભેદ છે, D2 અને D3 વચ્ચેનો. અને ખાસ કરીને મશરૂમ કે જે એકચ્યુઅલી અલ્ટ્રાવાયોલેટ લાઇટમાં ગ્રો કર્યા હોય ને એવા મશરૂમની અંદર વિટામિન ડી ખૂબ પ્રમાણમાં ઉપલબ્ધ હોય છે. અને મેં આપને કહ્યું એ પ્રમાણે જે ફૂડ્સ જેની અંદર ફોર્ટિફાઈડ હોય, જેની અંદર D3 ઉમેરેલા હોય અગાઉથી, અને D2 છે તે પ્રમાણમાં સસ્તું છે, D3 કરતાં ઉમેરવાનું સહેલું છે. એટલે બધા ફોર્ટિફાઈડ ફૂડમાં બાય એન્ડ લાર્જ વિટામિન D2નું ફોર્ટિફિકેશન હોય છે. બીજું અગત્યની વસ્તુ તમારે જાણી રાખવાની છે કે D2 કરતાં D3 વિટામિન ડી તમારા બ્લડમાં લેવલનું વધારવામાં બહુ જ વધારે સક્ષમ છે D2 કરતાં. સો આ D3 અને D2 વચ્ચેનો પણ થોડો ઘણો ફરક છે. તો આપણે હવે નક્કી કરીએ કે બ્લડમાં કેટલા લેવલ્સ હોય તો નક્કી કરાય કે તમારામાં વિટામિન ડીની ઉણપ છે. જો તમારું લેવલ્સ એને નેનોગ્રામ પર mlમાં ગણો તો 12ની નીચે હોય, અને જો તમે નેનો મોલ કહે છે, જો એ 30ની નીચે, આપણા દેશમાં જનરલી મોટાભાગની લેબોરેટરીમાં નેનોગ્રામ હોય છે, તો એ 12ની નીચે હોય તો તમને બહુ જ સિવિયર ડેફિશિયન્સી, ખૂબ જ ઉણપ વિટામિન ડીની ગણાય. જો 12 થી 20ની વચ્ચે હોય તો તમારા ઇનએડિક્વેટ લેવલ કહેવાય કે ઇનસફિશિયન્સી કહેવાય. જો 20ની ઉપર હોય તો આ એડિક્વેટ, એટલે પૂરતા પ્રમાણમાં કહેવાય. અને હા, જો 50ની ઉપર હોય તો એ એકચ્યુઅલી બહુ ટોક્સિક લેવલ કહેવાય. એટલે વિટામિન ડીનું 50ની ઉપર લેવલ જાય એ પણ સારું નહીં, કારણ કે એ બીજા બધા પ્રશ્નો સર્જી શકે. તો આ કારણ શું કે વિટામિન ડીની ડેફિશિયન્સી કેમ થવી જોઈએ? અમુક ટાઈપની, જે દાખલા તરીકે અત્યારે બેરિયાટ્રિક સર્જરી થાય છે તમારું વજન ઓછું કરવાની, અમુક ટાઈપની બેરિયાટ્રિક સર્જરીમાં આ વિટામિન ડીનો પ્રોબ્લેમ થાય છે. ત્યાર પછી જો તમને આંતરડાના માલ એબ્ઝોર્પ્શન સિન્ડ્રોમ કે જેમાં પેલું એબ્ઝોર્પ્શન ન થઈ શકતું હોય તો ત્યાં વિટામિન D3ની ઉણપ થઈ શકે છે. અમુક જાતના સ્વાદુપિંડના જે રોગ છે એની અંદર તમે વિટામિન ડીની ઉણપ થઈ શકે છે. આપણી જે કહ્યું પ્રમાણે ચામડીના પ્રશ્નો હોય, એમાં પિગમેન્ટેશન બહુ હોય ને બીજા બધા ઇશ્યુઝ, તો જેટલું વિટામિન ડી
સૂર્યકિરણમાંથી મળવું જોઈએ એ ન મળતું હોય. ત્યાર પછી કિડનીના જે રોગ હોય છે, રિનલ ફેલિયર છે કે લીવરના રોગ છે, જેને સિરોસિસ કહેવાય, વધારે પડતા દારૂનું સેવન થતું હોય. પછી અમુક એક પેરાથાઇરોઇડ કરીને એક ગ્રંથિ આવે છે જે થાઇરોઇડની પાછળ છે, એ જો ઓછું કામ કરતી હોય તો આ પણ વિટામિન ડી લઈ શકે છે. અને ખેંચો આવતી હોય ત્યારે એક ફિનાઇટોઇન કરીને ગોળી છે જે બહુ કોમનલી વપરાતી હોય છે, એનાથી પણ વિટામિન ડીની ડેફિશિયન્સી ઉણપ થઈ શકે છે. તો પ્રશ્ન થાય કે ડેફિશિયન્સી જો થાય તમારા શરીરમાં તો એની ઇફેક્ટ શું આવે? તો આપ જાણી શકો છો કે કેલ્શિયમનું એબ્ઝોર્પ્શન કરવા માટે વિટામિન D3ની બહુ જરૂરત છે. અને વિટામિન ડી વગર કેલ્શિયમ અબ્ઝોર્બ ના થાય તો વિટામિન ડી ઓછું થાય તો કેલ્શિયમ ઓછું થઈ જાય. કેલ્શિયમ ઓછું થઈ જાય અને તમારા હાડકાં ખૂબ મજબૂત પડે. જો બહુ સામાન્ય હોય તો તમને ખૂબ જ હાડકામાં દુખાવો થાય, મસલમાં પણ આની જરૂરત હોવાથી મસલના પણ તમને ખૂબ, સ્નાયુનો પણ ખૂબ દુખાવો ચાલુ થાય. અને જ્યારે વિટામિન ડીની ઉણપ ખૂબ વધી જાય તો જેને ઓસ્ટિયોમલેશિયા કહે છે કે જેની અંદર તમારા હાડકાં સાવ પોચા પડી ગયા હોય, અને બહુ નાના બાળકોમાં રિકેટ્સ નામનો રોગ જેના વિશે આપ જાણો છો એ વિટામિન ડીની ઉણપથી થાય. ઓસ્ટિયોપોરોસિસ કે જેની અંદર તમારા બહુ જ પોલા હાડકાં થઈ ગયા કે જેમાં ફ્રેક્ચર થઈ શકવાની શક્યતા વધી જાય. તમને વારંવાર અનએક્સપ્લેન પડી જવાની સંબંધ વધી જતો હોય, તમને ચાલવામાં મુશ્કેલી થતી હોય, અને તમારી ઇમ્યુનિટીના પ્રોબ્લેમ છે એટલે તમને વારંવાર ઇન્ફેક્શન્સ થવાની શક્યતા રહે. અને મેં તમને કહ્યું એ પ્રમાણે અત્યારે પોસિબલ એસોસિએશન શોધાઈ રહ્યા છે અને ઘણા બધા પેપર્સ આવી રહ્યા છે, અને એ લોકો પ્રસ્થાપિત કરી રહ્યા છે કે ડાયાબિટીસની અંદર વિટામિન ડીનું મહત્ત્વ યોગદાન જણાઈ રહ્યું છે. ઇન્સ્યુલિનની સેન્સિટિવિટી ટાઈપ 1 ટાઈપ 2 ડાયાબિટીસ બંનેમાં કામ કરી રહી છે. બ્લડ પ્રેશરના પેશન્ટોમાં, હાર્ટ ડિસીઝના પેશન્ટમાં, ડિફરન્ટ ટાઈપના કેન્સર્સમાં, આ બધાની અંદર તમે, અને અમુક જાતના ઓટો ઇમ્યુન ડિસીઝ જેમ કે સંધિવા છે, આ બધાની અંદર વિટામિન ડીની મહત્ત્વ વધુ ને વધુ જણાઈ રહ્યું છે. તો હવેની ટ્રીટમેન્ટ કેવી રીતે કરશો? મિત્રો, ટ્રીટમેન્ટ તમારા પહેલાંના લેવલ્સ કેટલા છે એની પર નિર્ભર રહે છે. જો તમારું લેવલ 20ની નીચે હોય, 12ની નીચે હોય, 12 નેનોગ્રામ, મેં આપને કહ્યું કે 30 નેનોમોલની નીચે હોય, 30 નેનોમોલની નીચે હોય, તો એ બહુ સિવિયર ડેફિશિયન્સી કહેવાય, ખૂબ જ ઉણપ કહેવાય. અને એની અંદર તમારે સામાન્ય રીતે આપણે જુઓ છો કે 50,000 થી 60,000 ઇન્ટરનેશનલ યુનિટ આપણે અઠવાડિયામાં એક વખત લેતા હોઈએ છીએ. અને પછીથી 6 થી 8 વીક સુધી આ રીતે તમારે લેવું જોઈએ. અને ત્યાર પછી 800 થી 1000 ઇન્ટરનેશનલ યુનિટ તમારે રોજ લેવું જોઈએ. જો તમારો વિટામિનના લેવલ 12 થી 20ની વચ્ચે હોય તો તમારે 800 થી 1000 યુનિટ રોજ લેવા જોઈએ. અને ત્યાર પછી તમારે 3-1 મહિના પછી વિટામિન ડીનું લેવલ બ્લડમાં કરી અને પછી તમારો ડોઝ નક્કી કરવો જોઈએ કે કદાચ ડોઝ વધારવો પડે, એટલો બી રાખવો પડે, કાં તો કદાચ જરૂર પડે તો ઘટાડવો પડે. અને જો તમારા વિટામિન ડી લેવલ તમારા 20ની ઉપર હોય તો તમારે 600 થી 800ની જરૂરત છે. તો આમાં તમે જોતા હશો કે તમને ઘણીવાર ટેબ્લેટ્સ પણ મળે છે, કેપ્સ્યુલ્સ પણ મળે છે, પીવાની દવા પણ મળે છે. મિત્રો, અત્યારે એવો કોઈ સ્ટડી નથી થયો કે જેનાથી નક્કી કરી શકાય કે આ કોઈ પર્ટિક્યુલર વસ્તુ લેવાથી તમારા D3ના લેવલ્સ વધે છે. તમે જે વસ્તુથી કમ્ફર્ટેબલ હોય 3માંથી 3 કરી શકો. બીજું એક અગત્યની વસ્તુ એ છે કે આ ફેટ સોલ્યુબલ છે, એટલા માટે તમારે વિટામિન ડીને કોઈ ખોરાક લીધા પછી લેવું જોઈએ કે જેથી એનું એબ્ઝોર્પ્શન થઈ શકે. તો મિત્રો, આ આશા રાખું છું કે તમે વિટામિન ડી વિશે સમજી શક્યા હશો, અને તમારે એનું માપ, જો તમે અત્યાર સુધી કોઈ દિવસ ન કરાયો તો તમારે મેઝરમેન્ટ લેવડાવવું જોઈએ. અને તમારે એની ટ્રીટમેન્ટ ન કરી હોય તો તમારા વિટામિન ડીની ઉણપ હોય તો એની તમારે ચોક્કસ પ્રમાણે સારવાર કરવી જોઈએ. કાં તો એને ફોર્ટિફાઈડ સપ્લિમેન્ટ્સમાં લેવું જોઈએ, કાં તો મેડિસિનથી લેવું જોઈએ. તો ચોક્કસ તમને ઘણી બધી રીતે ફાયદો થશે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. અને જો તમને આવી બધી માહિતીઓ જોઈતી હોય તો આપ મારા હેમંત અંતાની હેલ્થ ટોક્સની ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. આપનો ખૂબ ખૂબ આભાર.